मैं आना थी सेल्फी पाड़े નર્મદા બોરનું આવો ઘરમાં બોરનું નર્મદા લેવું જવાનું હમણાં કાલે 14 તારીખે બ્લેક ડે હતો ને તો મને બોર્ડ ઉપર લખતા હતા મને કે બરાબર છે ને બધું લખેલું એ તો અમારે તો લખવાનું ક્લિયર હાલ એ તો નહીં ફ્રેન્કી કે ભાઈ આપણે ફ્રેન્કી वो आपको अच्छा है वो कम माना दो डायरेक्शन और गुड वेल न्यूड बहुत भारी भाई करना साहब जूस पी सकता क्या कर पिए ऑरेंज तो ना जोड़े જ જઈએ તો અહીંયા લઈને આવે આપણે બંને જઈએ 3 ગ્લાસ નું જોઈતો આપણે લઈને અહીંયા સાઈડો ઓરેન્જ ને તમારે ઓરેન્જ એ ઉભો રે જ્યુસ નો વિડીયો બનાવતા આવીએ પછી પેલું તો નહીં બસ એમ પછી હાલ બનાવ્યું આગળ શરૂ છે જિંદગી તો હાથ વર્ષની કોલેજ બાપુ મારો સાહેબ પ્રોપર આખું નગર બીજું કઈ ખરું એમાં બીજું કઈ હોસ્પિટલ દુકાન બંને યુએસ ડોક્ટર
છે.